કાના માત્રા વગરની ગઝલ શીર્ષક છે અફર. ટક થઈ નજરત મન મળત અફર. ટક થઈ નજરત મન મળત અફર. કરત સમરણ સતત સતત અફર. કરત સમરણ સતત સતત અફર. અફર એટલે જરૂર, સમરણ એટલે યાદ, અને ટક થઈ એટલે ધારીને જોવું. કલ કલ મન મરત ન દર્શત જબ. કલ કલ મન મરત ન દર્શત જબ. સરોવર ભર નયન બરસત અફર. કલ કલ મન એટલે આતુર મન, મળવાને આતુર, અને જ્યારે ન મળે કે ના દેખાય ત્યારે નયન વરસવા માંડે છે. તન પણછ થઈ ફરત પગ ધમ ધમ. તન પણછ થઈ ફરત પગ ધમ ધમ. મદન અગન તડ તડ કરત અફર. મદન અગન તડ તડ કરત અફર. અહીં વ્યાકુળતા દર્શાય છે, મિલનની વ્યાકુળતા. ઉમર કટત સમર સમર કર દન. ઉમર કટત સમર સમર કર દન. અધદવ અણછ પરત ફરત અફર. અધદવ અણછ પરત ફરત અફર. અધદવ એટલે અણછ એટલે કે અધૂરી ઈચ્છા. અધૂરી ઈચ્છા એ ગયેલો જીવ પાછો ફરે છે એવો મતલબ છે. અધર પર વચન. અધર પર વચન કરત મન મનન. અધર પર વચન કરત મન મનન. સબ રસ ટપકત અનવરત અફર. સબ રસ ટપકત અનવરત અફર. અધર એટલે ઓઠ ઉપર, વચન એટલે પ્રભુનું નામ, અને તેનું સ્મરણ કરતા હોય, મનન કરતા હોઈએ તો બધા જ રસ એક ધાર્યા બ્રહ્મરસ રૂપે વરસતા હોય છે, ટપકતા હોય છે.